પાતળું આપણે કેટલા 40 આપ્યા ઓલે 50 ગ્રામની ઓલી થઈ કરી નાની તો પછી આમ ડબ્બી નથી આવતી ટ્યુબ આવે આનાથી સોલી ઓલું પાતળું આવે આ રીતે રહ્યું ને ઓરિજિનલ બી ના કરતા પાતળું આવે ગ્રાઇન્ડર પેપર છે તો સાઈડ હાલો ઈ તો હા બસ જો 20 રૂપિયાની એવી કોઈ રાખવાનું છે એવું જોઈ લઈએ પેલા એવી કોલ છે સેજ મના કરતો સેજ પાતળું આવે બરાબર આવે ઈ લાકડામાં આવશે લાકડાનું છે પેલાના પેલા 280 થઈ ગયા ને હાલે અસલ માર્કર અસલ ના ઓલી પટી દે નથી તો બીજા ખેંચી જાય તો થોડું એક બંડલ દેતો રાખતો પછી તેલની અંદર રાખજો બીજું રાખ